यशोदानन्दन व्रज जनरञ्जन यशोदानन्दन व्रज जनरञ्जन यमुनातीरवनचारी यमुनातीरवनचारी जय राधा माधव जय कुंज बिहारी हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 रामा राम रामा हरे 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 कृष्णा कृष्ण कृष्ण हरे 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 रामा राम राम हरे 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 कृष्ण माताजी दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। हरे कृष्णा मीना माता जी, रतिलाल प्रभु जी, दीप्ति माता जी, विक्रम प्रभु जी, मीना माता जी, अंजलि आशा माता जी, खूब खूब आभार हमारे माता जी। कंटिन्यू करो, હું શેર કરો સ્લાઇડ ત્યાં સુધી। માતાજી ધન્યવાદ પ્રણામ। હરે કૃષ્ણ। ઇસ્કોન મેંગલોર કુલાઈ તમારું ખૂબ ખૂબ સ્વાગત કરે છે। આજનો દિવસ 15 અધ્યાય 15 અમંગલાચરણથી શરૂઆત કરીએ। શ્રી રાધા ગોવિંદજીને પ્રાર્થના કરીએ કે આ અધ્યાય ખૂબ જ સરસ અને નામ ખબર છે કોઈને? પુરુષોત્તમ ભગવાન સાથે જોડેલું અને મંગલાચરણથી શરૂ કરીએ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादां सगणललिता शेषाखावितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेशे गोपिकान्त राधकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वंशाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनन्तकोटि वैष्णववृन्द की जय। जय श्रीला प्रभुपाद की जय, गुरुदेव की जय, भगवद गीता की। नमो विष्णुपादाय कृष्ण भिक्षावतले श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते सरस्वती गौरवाणी विचारिणे निर्विशेषशून्यवादी पार्षदेशिकारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। સર્વને દંડવત પ્રણામ, ખૂબ ખૂબ આભાર જોડાવા માટે તમારું હાર્દિક સ્વાગત કરે છે ઇસ્કોન કુલાઈ મેંગલુરુ પૂર્ણ પુરુષોત્તમ યોગ। ખૂબ સરસ આ અધ્યાય છે।
તો અહીંયા આપણે પ્રાર્થના કરીએ ભગવાનને પણ અને સાથે સાથે ગુરુને પણ ખૂબ જરૂરી છે. ગુરુમાં એક માધ્યમ છે અને એના થકી જ આપણે આપણા લક્ષ્યને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આપણે ધીરે ધીરે આ જ્ઞાનનું જે ઇમ્પોર્ટન્ટ પાસું છે આ અધ્યાયને એને જરૂરથી આત્મસાત કરવાનો પ્રયત્ન કરીએ. તો ઓવરવ્યૂ આપણે જોઈએ આ અધ્યાયમાં આપણે શું શીખવાના છે, શું જાણવાના છે અને શું ભગવાન આપણને સમજાવી રહ્યા છે. આપણામાંથી ઘણા બધા લોકો આ 15મા અધ્યાયને ખૂબ જ એને મહત્ત્વ આપે. આપણે બધા અને શું કરીએ, જ્યારે પણ ખાસ કરીને કયા ટાઈમે આપણે આ અધ્યાયને અધ્યયન કરતા હોઈએ છીએ, કોઈને ખ્યાલ છે? પુષ્કળ કોઈનું માતાજી કોઈ બીમાર હોય કોઈ 11મું હોય પણ તકલીફ હોય છે. પણ આ ભગવદ્ ગીતાને તો આપણે અભ્યાસ દ્વારા સતત મનન અને ચિંતન કરવું જોઈએ. તો અહીંયા ભગવાન આપણને આ અધ્યાયમાં શું સમજાવવાના છે? જીવાત્મા, પરમાત્મા અને માયાના સંબંધને વૃક્ષના ઉપમાથી સમજાવે છે. આ અધ્યાયમાં માનવ જીવનનું ધ્યેય શું છે, પરમાત્માની પ્રાપ્તિ ખૂબ સ્પષ્ટ રીતે રજૂ કરવામાં આવ્યું છે. તો અહીંયા શ્રી ભગવાન વાચ, ભગવાન બોલી રહ્યા છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. તમે અહીંયા જોઈ શકો છો આ ચિત્ર દ્વારા, અને તમે જોઈ શકો કે કેવી રીતના મનુષ્ય પોતાના જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરે છે. આ સંસાર એક ઊંડા અશ્વત્થ વૃક્ષ જેવું છે. જેવી રીતના આગળ આપણે ધીરે ધીરે આ અધ્યાયમાં જશું તો તળાવ પાસે રહેલું એક વૃક્ષ ઊભું હોય તો એની પડછાયો શું પડે છે? તળાવમાં પડે છે. વૃક્ષ ક્યાં છે? જમીન પર ઊભું છે. એ જ રીતે આ સંસાર જે આ પડછાયો છે, અહીંયા આપણે કહીએ ને કે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત, તે ખાલી ફક્ત પડછાયો માત્રથી આપણે એને સાચું માની લે છે. તો આ શું છે? આપણો બ્રહ્મ છે. પણ સાચું ધામ મનુષ્ય એ આત્માનું જે ધામ છે એ ભગવત ધામ છે. તો આ સંસાર એક ઊંધું અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપર, ક્યાં છે? જેના મૂળ ઉપર તમે જુઓ છો અહીંયા બ્રહ્માજી, અને એની ઉપર પણ આ બધું શું છે? પરમાત્મા પાસે છે. અને ડાળીઓ નીચે ક્યાં ફેલાયેલી છે? ભૌતિક જગતમાં ફેલાયેલી છે. તો આને સમજવાનો પ્રયત્ન કરીએ કે મૂળ એ શું છે. જે રીતના આપણે કે ઝાડના મૂળને પાણી આપવું તો આપોઆપ ડાળીઓને મળી જાય, એવી રીતના પરમાત્મા અને ડાળીઓ શું છે? વિવિધ કર્મો અને ઇન્દ્રિયો વિષયો છે. અને પર્ણ શું છે? વેદ મંત્રો, શાસ્ત્રોયુક્ત કર્મ, ભગવાને આપેલા જ્ઞાનને જે રીતે એમણે કીધું છે એ રીતે આપણે જીવન જીવવાનો પ્રયાસ કરવો જોઈએ. હે ને? કશું કરવાની જરૂર નથી. આપણે એવા વાતાવરણમાં ને બધા આજુબાજુનો અડેપ્ટેબિલિટી આવી જાય. પણ જ્યારે આપણે આ જ્ઞાનની સાગરમાં એક ડૂબકી લગાવીએ ત્યારે આ જીવન કેવું થઈ જાય? સરળ અને સહજ થઈ જાય. કશું કરવાની જરૂર નથી. જેવી રીતના આપણે એક્ઝામ્પલ લેતા હોય છે કે આપણને પણ અનુભવ છે કે સ્વિચ બોર્ડ પર હાથ લગાવવાથી કરંટ લાગે, એ આપણો અનુભવ છે ને. તો ભગવાને આપેલા જ્ઞાન વેદ મંત્રો છે,
જે રીતે ભગવાને કીધું છે એ જ રીતે કરવા માત્રથી જ મનુષ્ય આ જન્મમાં જ શાંતિ પ્રાપ્ત કરે છે, આ જન્મમાં. તો તમે વિચાર કરો, આગલું જ્યારે બીજું જન્મ લેવાની કોઈ આપણી એવી કોઈ આકાંક્ષા ન હોય, કારણ કે આપણું તો મન ક્યાં લાગેલું છે? ભગવદની સેવામાં. અને એ ભગવદ સેવા કરતાં કરતાં આપણે શુદ્ધ સત્વગુણ કેળવવાથી આપણે ભગવાનની સમીપ જઈ શકવાના લાયક બનીએ છીએ. અને તો આ છે જે વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. ને તો આ વૃક્ષના બંધનમાં જીવ ફસાયેલો રહે છે. જે વ્યક્તિ વૈરાગ્ય અને ભક્તિ દ્વારા આ વૃક્ષને કાપી નાખે છે, ને ભક્તિ અને વૈરાગ્ય દ્વારા જે હું એનામાં આવેલું છે ને એ એનાથી પરે થઈ જાય, શુદ્ધ સત્વગુણમાં આવી જાય, તો એ શું થાય છે? મુક્ત થાય છે. હવે આ આપણે સમજી ચૂક્યા ને કેવું રિફ્લેક્શન પડી રહ્યું છે ને એને ભૌતિક જગતને આપણે સાચું માની લે છે. મનુષ્ય દેહનું આ જ આપણે જે કહેવાય ને કે એને પોષવામાં, એને એક કમ્ફર્ટ આપવામાં આપણે પૂરી જિંદગી કાઢી નાખતા હોય છે. પણ આપણે એ ધ્યેયને જાણી નથી શકતા, કારણ કે આપણે વેદોનું એ જ્ઞાન જ નથી મેળવ્યું. અને જ્યારે જ્ઞાન આત્મસાત થાય તો એને કેળવવાની આપણી કહેવાય ને કે આપણી એક મનુષ્ય દેહનો દેહ પ્રાપ્ત કરવાની આપણે પ્રેરણા મળી. આ દુનિયામાં સમજાવો ચાલો લખ્યું છે આ સ્લાઇડમાં. ચલો તો સમજાવી શકતો હોય, સમજ શકતો હોય તો એ એક પુલ સમાન છે. આ જે આપણને અહીંયા મળ્યું છે ને એને આપણે એને આગળ કેવી રીતના લઈ જવું. આને તમે જુઓ કે બધા જ જીવો 84 લાખ જન્મોની આપણે આટેગુટીમાં ફરી આવ્યા અને પછી આપણને મનુષ્ય દેહ મળ્યો. પણ મનુષ્ય દેહ મળ્યો તો શાના માટે મળ્યો? એ ભગવત ધામ જવા માટે મળ્યો. અને અહીંયા ભગવત ધામ જવાની પણ લાયકાત આપણને ખબર પડી ગઈ છે. આપણે 14મા અધ્યાયમાં જોયું કે કયું ગુણ કેવું આપણે કેવા ગુણ કેળવવા જોઈએ, જેથી કરીને આપણે તમોગુણથી રજોગુણથી સત્વગુણ અને સત્વગુણથી શુદ્ધ સત્વગુણમાં જઈએ, જેથી કરીને આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાં પાછા આવન જાવન ના થાય. તો આ વૃક્ષની શાખા ઉપર તથા નીચે પસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઉંદરોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આપણે જેવું કર્મ કરીએ એવી આપણે બીજું જન્મ પ્રાપ્ત કરીએ છીએ. તો અહીંયા સકામ કર્મોથી બંધાયેલા છે. જેમ આપણે આ સકામ કર્મોથી છૂટા પડીએ, જ્ઞાન થાય તો આપણે ભગવત સેવામાં, અહેતુકી સેવામાં લાગીએ તો એ આપણને કર્મ બંધન નડતું નથી. એ તો આપણે આગળના અધ્યાયમાં ભગવાને પણ આપણને સમજાવ્યું. અને કર્મયોગ, પછી ધીરે ધીરે ભક્તિયોગ અને આ જ્ઞાનયોગ, આપણે જ્ઞાનયોગ દ્વારા આ પ્રક્રિયામાં આવી જઈએ છીએ. તો આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. વાસ્તવિક સ્વરૂપની આપણે જે જોઈ રહ્યા છે એ ઇલ્યુઝન છે, ભ્રમ છે. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરિક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. વિરિક્તિના શસ્ત્ર એટલે વૈરાગ્ય દ્વારા પોતાની ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવી. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં, અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. તો વિરિક્તિના આ વારંવાર ભગવાન આપણને શું કહી રહ્યા છે કે ભક્તિભાવથી જ આત્મા પરમાત્મા સુધી પહોંચે છે. અને આગળ આપણે એ સેવાભાવ કેળવીને એ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરિક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ.
વૈરાગ્ય દ્વારા. અહીંયા જેટલી પણ વસ્તુ આપણા આજુબાજુ છે એ શું છે, જો એ જ આપણને સમજમાં વાપરવાની. એવું નથી કે મને આ ગુલાબજામુન ભાવે છે તો હું ગુલાબજામુનથી વૈરાગ્ય લઈ લઉં, ક્યારે ખાવું ના. જ્યારે તમે ભગવાનને આ ગુલાબજામુન ઓફર કરો, ભોગ લગાવો અને પછી પ્રસાદ તરીકે લઈએ તો એ આપણા મનને પણ શુદ્ધ કરે છે. પણ એક ખાધા પછી, બે ખાધા, ત્રણ ખાધા પછી આપણને બધાને ખબર છે એક લિમિટ હોય છે. તો અને કહેવાય ને કે હા, ખાવાની ઈચ્છા થાય છે મને, પણ મને ખબર છે કે મને આ ખાવાથી મારા માટે શું પરિણામ આવશે, હે ને? એ પરિણામ, આ મારું એક્શન, મને શું રિએક્શન આપે છે, હે ને? તો આપણે વિચારોનો હંમેશા આપણા વડીલો, વેદોમાં આપણને ઘણા બધા એવા શાસ્ત્રોએ પ્રસંગો દ્વારા સમજાવવામાં આવે છે કે વિચારવું, બોલવા પહેલાં વિચારવું. એ ધૈર્યતા આપણીમાં નથી. એ ધૈર્યતા કળિયુગમાં બધા માનવો ભૂલી રહ્યા છે. તમે જોશો કે બધાને સૌથી આગળ એક હોડ લાગી છે, બધાને કોમ્પિટિશનમાં આગળ જ રહેવું છે, કોઈને છેલ્લા નથી આવવું, હે ને? આપણે પણ આપણા બાળકોને પણ એમ કહીએ કે મહેનત કરજે, પહેલાં આવવાનું છે, મહેનત કરજે, આ કરવાનું છે, એમ કરવાનું છે. એ ખૂબ જ જરૂરી છે કે આપણે કેવી રીતના વિરક્તિમાં રહીએ, વૈરાગ્યમાં રહીએ. જે છે આપણીમાં એમાં જ આપણે જો ખુશ રહીએ, અને જે નથી એમાં પણ આપણે જો ખુશ રહીએ તો જીવન સરળ અને સહજ થઈ જાય છે. વૈરાગ્ય ખૂબ જરૂરી છે મારી પાસે, પણ એને હું કેવી રીતના ઉપયોગમાં લઈને, એની સાથે અટેચ ના થઈને. કોઈ આપણને કંઈ માંગી લે તો આપણે એમ થાય ના ના ના, આ તો મારું છે, આ તો આને બહુ ગમે છે. જ્યારે આપણે છોડતા શીખશું ને ત્યારે જ આપણે ભગવાનનું શરણ પકડતા શીખશું. તો અહીંયા આધ્યાત્મિક અને ભૌતિક જગત વચ્ચેનો તફાવત છે, હે ને? કે ભૌતિક જગત કેવું છે અને આધ્યાત્મિક જગત કાયમી છે. જે રીતના અશ્વત્થ વૃક્ષ જમીન પર ઊભું છે એ કાયમી છે ને જમીન પર, પણ એની જે પડછાયો પડે છે એ કેવો છે? ભ્રમ. એ શું છે? સાચું. એની છબી દેખાય છે, પણ એ શું છે? તે વાસ્તવિક છે પરંતુ અસ્થાયી છે, ટેમ્પરરી છે. આપણને દેખાય છે અહીંયા જે પણ આપણને વસ્તુઓ દેખાય છે, આપણને લાગે છે કે આ જ છે જીવન, આવી રીતના જીવન જીવવું જોઈએ. અહીંયા ઝાડ ફૂલ જે છે એ શું છે? એ છે ઇલ્યુઝન છે, એક ભ્રમ છે. ભગવાનની સાથેનો આપણો સંબંધ અને પ્રેમ કેવો છે? સાચો પ્રેમ છે. એટલે તો 84 લાખ જન્મો સુધી પરમાત્મા તરીકે ભગવાન આપણી સાથે જ રહે છે. ને અહીંયા જે છે એ ઈચ્છા, વાસના એ જ છે ને સાચું સુખ છે. જો હરે કૃષ્ણ મહામંત્રનું જ્યારે આપણે જપ કરવાનું શરૂ કરીએ અને પછી જે આપણમાં શુદ્ધતા આવે એમાં કેવો આનંદ થાય. અને અહીંયા બધું જ શું છે? કામ ચલાવ. બધું અહીંયા ઇલ્યુઝન એન્ડ ટેમ્પરરી છે, બધું ટેમ્પરરી, કામ ચલાવ છે. જે સુખ આપણે શોધવાનું, આપણે જો ઘણા બધા આપણા પિક્ચર જોવા જાય, સપોઝ એક ભૌતિક એક્ઝામ્પલ આપવાથી ખૂબ સરળતાથી સમજાય છે. પિક્ચર જોવા જાય તો કેવું લાગે? 3 કલાક માટે ઓહો વાહ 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 વાહ. પછી એના પછીનું 3 કલાક મૂવી જોયા પછી શું? પાછું એ શોધમાં, એ સુખ શોધવામાં જાય તો કે ચલો હોટલમાં જઈને જમી આવે. ચલો હોટલમાં ગયા, એના પછી શું? ચલો આરામ કરી લે, એના પછી શું? એના પછી એ સુખ ટેમ્પરરી, બધું ટેમ્પરરી. પણ ભગવાનની સાથેનો આપણો જે આનંદ છે એ પરમાનંદ છે, હે ને? સાચા સંબંધો, ભગવાન સાથેનું આપણું એક જ સંબંધ એક સાચું છે. બધાને જ ખબર છે ને, પરિવારજન બધું ટેમ્પરરી છે. આપણું જે કર્તવ્ય, ભગવાન કહે છે અર્જુનને પણ, કર્તવ્ય કર્મ કર. આપણે જેના માટે અહીંયા આવ્યા છે કર્તવ્ય કર્મ કરવાનું, અને સાથે સાથે આધ્યાત્મિક રીતે આપણે ઉન્નત થવાનું. અને એ આધ્યાત્મિક તરીકે ઉન્નત થવા માટે પણ આપણને શું કરવું?
તપશ્ચર્યા એટલે કેવું? જંગલમાં જઈને ના, ભગવાને કીધું ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અને ભક્તિમાં કેવી રીતના એ કળિયુગનું કેવું પહેલું ચરણ હતું ને, કળિયુગનું પહેલું ચરણ હતું જ્યાં ભગવાન પોતે ભક્ત બનીને આવે. ભગવાનને બહુ ઈચ્છા હતી કે રાધા ગોપીઓ મારા ભક્તોને શું આનંદ આવે છે, જે મને જોઈને શું આનંદ આવે છે, મને પણ અનુભવ કરવો છે. અને ભગવાન આવે છે ચૈતન્ય મહાપ્રભુ અને 550 વર્ષ પહેલાં સકીર્તન ભગવાન કહે છે ને કે આ કળિયુગનો સમય છે. બધાની ઇન્દ્રિયો એટલી બધી કે એવી લાલસા, એવા લોભ મત્સરમાં એવી ડૂબી છે કે એ શાસ્ત્રોયુક્ત કર્મ કરવામાં પ્રેરાતી નથી. ત્રિગુણીના આપણે બદ્ધ થઈ ગયા છે. તો એ બદ્ધતા એસોસિએશન ભગવાનના નામનું જપ દ્વારા આપણે એનાથી છૂટી શકીએ. અને એ ઇઝીએસ્ટ વે ભગવાને કીધું કોઈ પુરાણો નહીં, કોઈનું એવું વેદોનું જ્ઞાન ના હોય, પણ તમે જો ભગવાનના નામનું જપ અને એવા સંગ કરો, એવા ગુરુનો આશ્રય લો તો જીવન ઉદ્ધાર થઈ જાય છે. અને ત્યાં કોઈ ઉદાસી નથી. ભગવાનની સેવામાં લાગ્યા હોય, તમે મંદિરમાં પણ આવો, મંદિરમાં પણ જાઓ તો કેવો આનંદ થાય ને. ત્યારે કોઈ વિચાર આવે? કાંઈ ના આવે. હા, ડીલ કરવા આવે તો વિચાર આવે, પણ ડીલ અહેતુકી સેવા. જો ઝાડુમાં આપણે ઘરમાં ઝાડુ પણ ના લગાવતો હોય, કામવાળી બાય આવે, પણ જ્યારે તમે મંદિરમાં એ સેવા કરો ત્યારે ખૂબ આનંદ આવે. ત્યાં ભગવાનના ભગવત ધામમાં કોઈ ઉદાસી નથી, પણ અહીંયા માત્ર ઉદાસી જ છે. પછી શું, આના પછી શું. એક જીવન આપણું કેવી રીતના, ચલો બાળપણમાં આપણે ભણવાનું, ભણીને પછી કોલેજ જવાનું, કોલેજથી પછી એક ચક્ર ચાલુ જ છે. અને છેવટે જ્યારે આપણે જ્યારે વૃદ્ધાવસ્થા આવે ત્યારે પાછળ વળીને જોઈએ તો શું કર્યું. એ ટટોલવું, એને જાણવું ખૂબ જરૂરી છે. તો આ શું છે? કામ ચલાવવું. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની એ વાસ્તવિક 4 સમસ્યાઓ ગેરહાજર છે. ક્યાં? આધ્યાત્મિક જગતમાં બધા કેવા છે? દિવ્ય છે. 4 વાસ્તવિક સમસ્યાઓ હાજર છે. આજે પણ તમે ગમે તેટલી પ્રગતિ કરી લો સાયન્ટિફિકલી, પણ તમે આ 4 સમસ્યાઓથી છૂટી શકવાના નથી. આ જે ચક્રવ્યૂહ આપણું ચાલુ જ છે, હે ને. તો સ્ક્રીન દેખાઈ રહી છે મારી? હરે કૃષ્ણ. માતાજી જોવા છે બ્લેન્ક આવી રહી છે ને, હું પણ આવા આવી જાય. તો આપણે એને કેવી રીતના કેળવી શકીએ? સાચું સંગઠન, સાચા સંબંધ. ભક્તો અને વૈષ્ણવો હંમેશા આપણને એમની તરફ આકર્ષિત કરે છે. આપણને એવો સંગ પ્રાપ્ત થાય છે જેથી કરીને આપણે ભગવતના નામનું શરણ લઈ શકીએ. ખૂબ સરસ લીલાઓ આપણે જોઈ શકીએ છીએ ભગવાનની. તો અહીં મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેવા ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. અહીં મારું તે પરમધામ. ભગવાન પોતાના પરમધામ વિશેની વ્યાખ્યા શું છે? પરમધામ ત્યાં શું, કેવી રીતના બધા આનંદથી રહે છે, ભગવાનની સેવા કરે છે. સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે, ન જરૂર પડતી એમને સૂર્યની. ભગવાનની એટલી જ સ્વયં પ્રકાશિત એટલી આભા છે, પ્રકાશમય તેજમય એમનું જે શરીરનો આભા છે, એના દ્વારા જ ત્યાં કોઈ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી પડતી.
ન તો અગ્નિ કે વીજળી દ્વારા. હા, આપણે જોઈએ લાઇટ બંધ હોય તો કેટલું આપણને તકલીફ થઈ જાય, પણ ત્યાં તો એ પણ નથી, તકલીફ જ નહીં. ભગવાન કહે છે અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. તો પાછું જો આવવું હોય તો એ કર્મની આંધી ગુંટીમાં આપણને ઘડાયા જ કરવાનું છે. પણ જ્યારે આપણે આ ભગવાનના આ આપેલા જ્ઞાનને જો આત્મસાત કરી લઈએ તો સરળ અને સહજ છે. છઠ્ઠામો શ્લોક ખૂબ સરસ અહીંયા ભગવાન આપણને સમજાવી રહે છે કે આપણે વૈરાગ્યથી પરમધામની શોધ કરવી જોઈએ છે. અને શું કેવી રીતના કરવી જોઈએ? કેવી રીતના કરવી જોઈએ? એવા સંગ સાથે. આ બધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. ભગવાન આપણા વિશે કહી રહ્યા છે. 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. કેટલું જરૂરી છે ને આને 5 ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવવું. 5 ઇન્દ્રિયો દ્વારા આપણે બદ્ધ થઈ ગયા છે. આગળ આવશે કે આપણે કેવી રીતના પોતાનું જીવનને આગળ વધારવું જોઈએ, કેવું આપણે શુદ્ધ સત્વગુણમાં જવું જોઈએ, ક્યારે ઉઠવું જોઈએ, શું ખાવું જોઈએ, કેવા પ્રકારનું પ્રસાદ આપણે લઈએ તો આપણે તમોગુણીમાં જઈએ, કેવું સવારથી આપણું દિનચર્યા શું હોવી જોઈએ, એના વિશેનું પણ જ્ઞાન ભગવાન આપણને આપી રહ્યા છે. તો અહીંયા શું કહે છે? જીવાત્મા મારો જ અંશ છે, પરંતુ ભૌતિક નિંદોથી તેઓ સંઘર્ષ કરી રહ્યા છે. દરેક જીવ ભગવાનનો અંશ છે, પરંતુ માયાના કારણે એ ભૂલાઈ ગયું છે. એવી રીતના તમે જોઈ શકો છો હે ને કે આ ગજેન્દ્રજીની લીલાઓ છે ને, તરત જ ભગવાનને યાદ કરે છે. યાદ કરવા માત્રથી એને ભગવાનને બોલાવે છે અને એ ભગવાન તત્ક્ષણે આવે છે અને એનો ઉદ્ધાર કરે છે. તો જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ, જ્યારે આપણને એ બુદ્ધિ આપી છે, ભગવાને બુદ્ધિમાન કોને કીધા છે? એ ભગવાન નામનું શરણ લે, જે આધ્યાત્મિક ઉન્નત થવા માંગે એને બુદ્ધિમાન કહે છે. નથી કે ભૌતિક રીતે બહુ સક્સેસફુલ હોય એને. તો શું મળે છે? આપણે ભગવાનને જાણવું. બદ્ધ જીવ કોને કહેવાય? પછી તેઓ 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. તો આપણે શું છે ગુણવત્તામાં? આપણે ગુણવત્તામાં સમાન, પરંતુ જથ્થામાં નહીં. કૃષ્ણ શું છે? સચ્ચિદાનંદ. તમે જોઈ શકો છો આગની લપટો હોય ને એમાંથી તણખલા નીકળતા હોય. તો મેઇન ગુણવત્તામાં આપણે શું છે? અગ્નિ જેવા. પણ જેમ એ તણખલું બહાર નીકળે ત્યારે એ કેવું એક શું થઈ જાય? શ્રણ ભૂગર ચમકીને શું થઈ જાય? ભસ્મ થઈ જાય. તો ગુણવત્તામાં સમાન, પરંતુ જથ્થામાં નહીં. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. આ ચાલતું જ રહે છે. કેવું ના? તો જુદા જુદા ખ્યાલોની. અંતિમ સમયનું જે આપણે દાખલો લીધો તો ભારત મહારાજનો, જ્યારે એમનો અંતિમ સમય આવ્યો તો એ હિરણના બચ્ચા ઉપર આસક્ત થયો. જો જીવન છે તો મૃત્યુ પણ છે, પણ મૃત્યુના આ ભયના કારણે કોઈ ક્યારે વાત નથી કરતું એના વિશે. પણ અહીંયા ભગવાન આપણને એ કેવી રીતના આપણે સુધારવું જોઈએ. જીવન તો જીવવાનું ભગવાન શીખવાડી રહ્યા છે, પણ મૃત્યુ પણ આપણું કેવું હોવું જોઈએ. એ ભયથી આપણે કેવી રીતના મુક્ત થવા જોઈએ. આ જીવનના તો આપણે શું આમાં લાઈફ સ્કિલ્સ શું છે કે મૃત્યુ સમય આપણો ખ્યાલ શેમાં હોય અને એ ખ્યાલ કેવી રીતના આવે? ભગવાનનું નામનો ખ્યાલ કેવી રીતના આવે? ભગવાનનું નામ કેવી રીતના? અભ્યાસ દ્વારા.
અભ્યાસ ખૂબ જરૂરી છે. દરેક વસ્તુમાં જો આપણને સ્કિલ ડેવલપ કરવી હોય તો શું કરવું પડે? આપણને એમાં અભ્યાસ કરવો પડે. એકી વારમાં તો આપણે શીખવાના છે નહીં, હે ને? હા, એકી વારમાં શીખવાના છે નહીં, પણ એની સાથે સંગ જો આપણને એવું મળી જાય, હા, તેવી રીતના આપણે આગળ વધીએ સારા. આપણે આપણા બાળકોને પણ જ્ઞાન આપતા હોય છે ને, શું કહેતા હોય છે કે સંગ સારો રાખજો. જેવું આપણે જોઈએ છે આજની પેઢી, એ લોકોનું સંગ કેવું હોય છે, હે ને? જે સારા સંગ સાથે હોય એ આધ્યાત્મિક ઉન્નતિ કરાવશે, ભૌતિક રીતે બી ઉન્નતિ કરાવશે, પણ જે ભૌતિક રીતે પણ અને આધ્યાત્મિક રીતે ડલ હોય એવા લોકોની સાથેનો સંગ કેવો હોય? ખૂબ જરૂરી છે આને સમજવું. તો આ ખ્યાલો આપણને ક્યાં લઈ જાય છે? બીજું શરીર પ્રાપ્ત કરવામાં આપણને એ રીતે મળે છે ને. મેં આ વખતે વિચારો, આપણે બહુ જ્યારે એવી મરણ પથારી હોય, હા, તો કોઈ કે હા જો આમને એમને શું ભાવે છે, એના મૃત્યુ પછી પણ એના ફોટા આગળ બધું મૂકવામાં કે આને આ બહુ ભાવતું, આ બહુ ભાવતું, આ બહુ ભાવતું, ને મૂકવામાં આવે. કેટલું જીવ આસક્ત છે ને, આસક્ત સાથે કેવો બદ્ધ થઈ જાય છે પોતાની ઇન્દ્રિયોની. તો ખૂબ જરૂરી છે આપણે કેવા પ્રકારનું ચેતના કેળવે છે, કેવી ચેતના આપણે કેળવી છે. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. જેણે નાનો પ્રજન કર્યું, ખૂબ જ્ઞાન, પણ એ સ્થિત ના હોવાના કારણે શું થાય છે? પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એ ખૂબ જરૂરી છે. આ શ્લોક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. યતંતો યોગિનેશ ન પશ્યંતામાં વ્યવસ્થિત યતોન્તો પ્રકૃતાત્મનો નયન પશ્યંત ચેતસ. તો એને આત્મ સાક્ષાત્કાર એટલે કે આત્મા સાથેનું, આત્માનું જ્ઞાન હોવું. 84 લાખ જન્મોની જે આપણી આ યોનિમાંથી પસાર થયેલો આત્મા, એ શું છે? એ આ જ્ઞાન મેળવ્યા પછી શું થાય છે? આત્મસ્થિત. એ શું થાય છે? સ્પષ્ટ રીતે જોઈ શકો છો. એનું મન વિકસી ગયું છે. એના મનમાં ભગવાન નામની છબી અને ભગવાનનું રૂપ, અને ભગવાનની સેવા એના માટે ખૂબ મહત્વનું થઈ જાય છે. હું દરેક ગ્રહોમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું સઘળી વનસ્પતિને જીવન રસ પ્રદાન કરું છું. તમે જોવું કે આ બધા ખેતરોમાં ચંદ્રનો ખૂબ જ પ્રભાવ હોય. ચંદ્રમાં આવે એટલે એવા રસ એમાં નાખે અને એ દ્વારા આ પ્રક્રિયા કોના થકી થઈ રહી છે? ભગવાન થકી. એમાં કોઈ બે મત નથી. ભગવાન કહે છે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું ને મારી શક્તિથી. તો એવા અનેકો બ્રહ્માંડો છે. આ એક જ પૃથ્વી નથી, એવી અનેક. અને ભગવાનની અનંત લીલા, ક્યાં સતયુગ ચાલુ રહ્યો હશે, ક્યાં દ્વાપર યુગ ચાલી રહ્યો હશે, ક્યાં ત્રેતા યુગ ચાલી રહ્યો હશે, ક્યાં કળિયુગની શરૂઆત થઈ રહી હશે. એ નિરંતર પરિવર્તનશીલ છે અને દર વખતે બધી જગ્યાએ અલગ અલગ લીલાઓ ચાલી રહી છે. આપણને એમ થાય કે આ અધ્યાયમાં અલગ રીતે ભગવાન કહી રહ્યા છે, આ અલગ હતું, પણ તમે કહો જ્યારે જેણે જે રીતે ભગવાનના આત્મને સમર્પણ કર્યું એ રીતે. એટલે જ ગુરુનું ખૂબ મહત્વ છે. ગુરુએ આપણને એઝ ઇટ ઇઝ જે જ્ઞાન એઝ ઇટ ઇઝ આપણને એમની પાસે આવ્યું એ જ રીતે એ પાસ ઓન કર્યું. તો હું જીવ માત્રના શરીરમાં જઠાર અગ્નિ છું અને હું શ્વાસ પ્રવાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. જીવમાં માત્રના શરીરમાં જઠાર અગ્નિ એટલે જુઓ, આપણે આ પ્રોસેસમાં પણ આપણા હાથમાં કંઈ નથી કે આપણે પચાવી રહ્યા છે. ભગવાન કહે છે શ્વાસોશ્વાસમાં પણ હું છું. અને 4 પ્રકારનું આપણે જે 4 પ્રકારનું રસ ચાવવાવાળું, જે 4 પ્રકારના જે ચોસ્ય
અને 4 પ્રકાર, એટલે કે આપણે કીધું કે રસવાળું, ચાવવાવાળું, ચાટવાવાળું અને એને ગ્રહણ પીવાવાળું, એવા પ્રકારનું આપણે જો જ્યારે લઈએ, 4 પ્રકારના અન્નનું ભગવાન પાચન કરે છે. તુરું, તીખું, બધા જ પ્રકારના જે કહેવાય ખોરાક છે એ આપણને લાગે છે, આપણને એવું લાગે આપણું પેટ પચાવે છે, પણ એમાં પણ ભગવાન આપણને સાથ આપી રહ્યા છે. એટલે જ પ્રસાદનું ખૂબ મહત્ત્વ પણ છે. હું દરેક જીવના હૃદયમાં રહેલું છું અને એ મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા વગર હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. દરેક જીવના હૃદયમાં રહેલું છે પરમાત્મા તરીકે. પછી ભગવાન કહે છે કે સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સ્મૃતિ યાદ રહેવું, જ્ઞાન થવું, એ જ્ઞાન જે આપણને પ્રેરણા આપે છે. અને વિસ્મૃતિ, એવું તો નથી ને કે આપણે દુઃખોના પહાડ તૂટી પડ્યા છો તો આપણે માથા પર હાથ દઈને બેસી ગયા છે કે અરે આ શું થયું અને આખી જિંદગી એમાં જ કાઢી નાખી. ના, એવું દુઃખ જે રીતના સાંસારિક દુઃખ, કોઈ આપણું પ્રિયજન નું મૃત્યુ થાય તો એનો ખરખરો આપણે કેટલા 12 દિવસ કરીને પછી ધીરે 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 બેક ટુ નોર્મલ આવીએ છીએ. યાદ આવે ઠીક છે, પણ એ યાદ સાથે આપણે ખાવાનું પીવાનું તો નથી જ છોડી દેતા ને. આપણે દિનચર્યા તો ચાલુ જ રહે છે, એમાં કોઈ ફેરફાર થાય છે નથી થતો ને. તો ખૂબ જરૂર છે. ભગવાન આપણે કાલે પણ આપણે ચર્ચા કરી હતી ને આ વિસ્મૃતિ વિશે. મેં કહ્યું હતું કે આપણે આજે એને લઈશું વિસ્મૃતિ. જે કોઈને આગળ ભણવાની બહુ ઈચ્છા હોય તે પણ શું કરે છે, તેને એ સ્મૃતિ, એ જ્ઞાન દ્વારા આગળ વધી શકે છે. તો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ શું કહે છે? એક જ લક્ષ્ય છે, પરમાત્માની પ્રાપ્તિ. આપણે એક જ ફોકસ રાખવાનું છે, પરમાત્મા ભગવાન શ્યામ સુંદરની સેવામાં લાવવું. જે કોઈ મનુષ્ય સંશય રહે થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જ જાણનારો છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. યો મામેવન સમુઢો જાનાંતિ પુરુષોત્તમમ. સંશય રહે જાણવું ખૂબ જરૂરી છે. આપણા મનમાં એક 0.000 પણ સંશય આવી ગયો તો પાછું મૃત્યુચક્રમાં આવવું છે. તો પૂર્ણપણે આપણે સરેન્ડર થવાનું છે. પૂર્ણપણે સરેન્ડર થવું એ જ સાચા ભક્તની જીવની લાયકાત છે. જે કોઈ મનુષ્ય સંશય રહે તેને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે તે બધું જાણવાનું છે. મારે પુત્ર, એ ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. ભગવાનની ભોગ લગાવો. જે પણ તમે તમારા માટે લઈ આવો તો ભગવાનને ભોગ ધરાવવાની પ્રક્રિયામાં આવો. એ ધીરે ધીરે પ્રસાદ અને ભોગ એ આપણને શું છે, એ શુદ્ધ કરે છે. આપણા મનમાં રહેલા ક્લેશોને દૂર કરે છે. તો સેના દ્વારા આપણે આને પ્રાપ્ત કરી શકીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ મંત્રનું ને આપણે શું કરીએ છીએ, એનો શરણ લેવા માત્રથી. તો હવે અહીંયા શાસ્ત્રો પર ક્યારેક શંકા ન કરો, ભગવાન પર ક્યારેય શંકા ન કરો. શાસ્ત્રો, ભગવાને 15મા અધ્યાયમાં કીધું છે વેદ મંત્રો. શું છે વેદ મંત્રો? ભગવાને આપ્યું છે આપણને જ્ઞાન, પણ તોય આપણે આત્મસાત કરી શકતા નથી. તો ક્યારે પણ ભગવાને આપેલા આ જ્ઞાનને શંકા કરવી નહીં. પ્રભુપાદ શું કહે છે? શું કહે છે? બહુ જ જરૂરી છે. આને સમજી ગયા ને તો બધું ઇઝી થઈ જાય આપણને. કે ભગવાને આપણને જ્ઞાન આપ્યું, ઘણું બધું કીધું ભગવાને,
અને પછી કીધું કે આ જે આને ફોલો ના કરે એ અજ્ઞાનતામાં છે. તો ઇફ વન સ્ટડીઝ ધ વેદા વિદાઉટ ફાઇન્ડિંગ ધ ગોલ ઓફ ધ વેદાસ, Krishna is simply waste his valuable time. હા, જે વાંચીને ભગવદ્ શાસ્ત્રનું વેદાનું જ્ઞાનનું શું પરમ લક્ષ્ય છે કૃષ્ણ, એને સમજ્યા વગર જ વાંચે, હા, અને તો શું કરી રહ્યો છે એ, હી સિમ્પલી વેસ્ટ ઇઝ વેલ્યુએબલ ટાઈમ, એની પાસે જે સમય છે એને એ શું કરે છે, વેસ્ટ કરી રહ્યો છે. શું કરી રહ્યો છે? વેસ્ટ. તો ખૂબ જરૂરી છે ગુરુએ આપેલા આદેશોનું પાલન કરવું, એમણે જે કીધું છે એ જ પ્રમાણે જીવન જીવવું અને આપણા જીવનનું લક્ષ્ય પ્રાપ્ત કરવું. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. ઈતિંગ ગુહત્તમ શાસ્ત્ર. હા, જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે, એતદ બદ્ધત્વા બુદ્ધિમાનસ્ય તઃ કૃતશ્ચ ભારત. હા, જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તો બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. એના પ્રયાસો પણ સંપૂર્ણ થઈ જશે, બુદ્ધિશાળી પણ થઈ જાય. અને આપણે બુદ્ધિશાળીની વાક્ય ખબર છે કે આધ્યાત્મિક તરીકે ઉન્નત થયેલો, જે જાણે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે અને એની સેવામાં લાગે છે, ત્યારે શું થાય, ત્યારે એ શું કરે છે, એના પ્રયાસો શું થાય છે, સંપૂર્ણ થઈ જાય છે ને. આપણે બે આંગળીનું જે આપણું કહેવાય ને કે ડિસ્ટન્સ જે છે, પ્રયાસ અને કૃપા. અને પ્રયાસ આપણે શું કરવાનો છે, વૈરાગ્યમાં રહીને. અને કેવી રીતના, તો ભગવાન નામનું જપ કરીને. આપણા જીવનમાં ખૂબ જરૂરી છે આનું હોવું. હા, કળિયુગમાં તો આ સરળ અને સહજ ઉપાય ભગવાને આપણને આપ્યો છે કે એમનું શરણ લેવા માત્રથી શું કરવાનું છે, ભગવાન નામને યાદ કરવાનું છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. પછી તો ભગવાનની સેવા કરવી જેવી હોય તમારા ઘરમાં એ જ પ્રમાણે આપણે કશું જ કરવાની જરૂર નથી. આપણે ભગવાનને ભોગ લગાવવાનો છે અને ભોગ લગાવીને પછી એ શુદ્ધ પ્રસાદ આપણે ગ્રહણ કરવાનું છે. ને પરિવારજનો, તમે વિચાર કરો કેટલું શુદ્ધ વાતાવરણ થઈ જાય ને આ જીવનમાં. જો આ જ્ઞાન પ્રાપ્ત કરી લેવાના જે ચરણે છો એ ત્યાંથી શરૂઆત કરી દો તો બી શું છે, કોઈ મોડું નથી થયું. તો અહીંયા ચાન્ટ એન્ડ બી હેપી. અહીંયા આપણો આ અધ્યાય પૂરો થાય છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. જય શ્રીલ પ્રભુપાદ. ગીતા કી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ સર્વોને ખૂબ ખૂબ આભાર જોડવા માટે. હરે કૃષ્ણ. ચલો માળા કરીએ.